હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું પાત્રા, જે એક ગુજરાતી ફરસાણ છે। પાત્રા બનાવવા ખૂબ જ સરળ છે અને ખાવામાં તો એ ટેસ્ટી હોય જ છે। પાત્રા બનાવતી વખતે આપણે એના રોલ બનાવવામાં થોડુંક ધ્યાન રાખવું પડે છે, નહીં તો જ્યારે પણ આપણે એને કટ કરીએ છીએ અને ઓઇલમાં ફ્રાય કરવા માટે મૂકીએ છીએ તો એ ખુલવા લાગે છે। એવું ના થાય એ માટે તમારે બસ એને ફોલ્ડ કરવામાં ધ્યાન રાખવું પડે છે। આજે હું તમને પરફેક્ટ મેઝરમેન્ટ સાથે પાત્રા બનાવવાનું શીખવાડીશ, જેથી એ કાપતી વખતે કે એ તેલમાં ફ્રાય કરતી વખતે છેડા પરથી ખુલશે નહીં। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં મેં એક અળવીનું પાન લઈ લીધું છે, જેને મેં આ રીતે ઊંધું મૂકી દીધું છે અને હવે આપણે એક કાતરની મદદથી એની જે આ રીતે જાડી દાંડી છે એને કાપી લઈશું। મને કાતરથી નસ કાપવાનું વધારે ઇઝી લાગે છે। જો તમને ચપ્પુથી કાપવાનું ઇઝી લાગતું હોય તો તમે ચપ્પુથી પણ કાપી શકો છો। અને અળવીના પત્તાને મેં એક વખત સારી રીતે ધોઈને સાફ કપડાથી લૂછી લીધા છે। પછી જ આપણે એની નસ કાપવાની છે। જો પત્તું મોટી સાઇઝનું હશે તો એની જે નસ છે એ પણ એકદમ જાડી હોય છે, તો સાઈડ પર પણ એકદમ જાડી જાડી નસ હોય છે, એને પણ હું કાપી લઈશ। તો આ રીતે સાઈડ પરથી પણ હું બધી જ નસ કાપી લઈશ। તો સાઈડ પરથી પણ બધી જ નસ મેં કાપી લીધી છે અને સેમ આ જ રીતે મેં પહેલેથી જ નાના મોટા બધા મિક્સ થઈને 250 ગ્રામ જેટલા પાત્રાને ધોઈને વેન કાપીને એને રેડી કરી લીધા છે। નાના મોટા બધા મિક્સ થઈને ટોટલ 250 ગ્રામ જેટલા પાત્રા છે। હવે આપણે આ વાસણમાં 4 કપ જેટલો બેસન એડ કરી દઈશું। બેસનને મેં પહેલેથી સારી રીતે ચાળી લીધો છે, પછી મેં એને કપમાં ભરીને માપ્યો છે, તો એ 4 કપ થયો છે। હવે આપણે આની અંદર આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું, 3 મોટી ચમચી જેટલી। આ પેસ્ટ આપણે ફ્રેશ જ લેવાની છે, જેથી પાત્રાનો ટેસ્ટ સારો આવે। 1 મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું। 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું। મીઠું નાખશું સ્વાદ મુજબ। આ અડધી મોટી ચમચી એટલે કે હાફ ટેબલ સ્પૂન મીઠું છે। 1/4 કપ જેટલો આપણે ચોખાનો લોટ લીધો છે એ એડ કરી દઈશું। 1 ચમચી જેટલો હળદર, તીખું લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી મોટી ચમચી એટલે કે હાફ ટેબલ સ્પૂન। 2 મોટી ચમચી જેટલું આપણે અંદર તેલ નાખીશું અને હવે આપણે આની અંદર આમલીનો પલ્પ એડ કરીશું। 1/4 કપ જેટલી આમલીને મેં અડધો કપ પાણીમાં મસળીને એનો ગાઢો પલ્પ બનાવી લીધો છે અને પછી મેં એને એક વખત ગાળી લીધો છે, તો એ પલ્પ આપણે અંદર એડ કરી દઈશું। પાત્રા બનાવતી વખતે આમલીનો જ પલ્પ યુઝ કરો, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે। હવે આપણે અડધા કપ જેટલો આની અંદર ગોળ એડ કરીશું। આ જે પણ મેઝરમેન્ટ છે એ 250 ગ્રામ પાત્રા માટે ઇનફ છે। અહીંયા મેં દેશી ગોળ લીધો છે, તમે બીજો પણ વ્હાઈટ ગોળ પણ લઈ શકો છો, પણ દેશી ગોળ થોડોક જ્યુસી હોય છે એટલે મેં દેશી જ લીધો છે। હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું। તો એક વિસ્કર મેં લઈ લીધું છે, એનાથી આપણે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી એડ કરીને આપણે થોડુંક ગાઢું બેટર બનાવશું। અહીંયા મેં 1 કપ જેટલું પાણી લીધું છે, જેમાંથી અત્યારે મેં અડધો કપ જ પાણી એડ કર્યું છે। અને ખીરું બનાવતી વખતે ખીરું ઢીલું ના થઈ જાય એ વાતનું પૂરું ધ્યાન રાખવાનું છે। અને બેસનને પણ આપણે ચાળીને જ લેવાનો છે, જેથી પાત્રા ઉપર એકદમ સરસ રીતના બેસન સ્પ્રેડ થઈ શકે। તો હજી બીજું થોડુંક પાણી ઉમેરીને હું એકદમ થોડું ગાઢું બેટર રેડી કરી લઉં છું। તમે જોઈ શકો છો કે મેં આ રીતનું થોડું ગાઢું બેટર બનાવી લીધું છે અને 1 કપમાંથી ફક્ત 1 જ ટેબલ સ્પૂન જેટલું પાણી વધ્યું છે, બાકીનું બધું જ યુઝ થઈ ગયું છે। અને આ બેટરની જે કન્સિસ્ટન્સી છે એ તમે જોઈ શકો છો, આ રીતની પોરિંગ કન્સિસ્ટન્સીનું પણ ગાઢું બેટર રાખ્યું છે। તો હવે બધા જ પાત્રા ઉપર આપણે આ બેસનનો ગોળ લગાવી દેવાનો છે। હવે મેં કડવીનું પાન લઈ લીધું છે, જેને જ્યાં સાઈડથી આપણે એની નસ કાપી હતી એ સાઈડ જ આપણે બેસનનો ગોળ લગાવશું। તો આખા પાત્રા ઉપર સરસ આપણે બેસનનો ગોળ લગાવી દેવાનો છે, સહેજ પણ સાઈડ પણ છૂટવી ના જોઈએ। આખા પાત્રા ઉપર મેં બેસનનો ગોળ લગાવી લીધો છે। હવે સેમ એ જ રીતે મેં બીજું પણ પાન મૂકી દીધું છે અને તમે ધ્યાનથી જોઈ શકો છો કે મેં જે રીતે પહેલું પત્તું રાખ્યું હતું ઠીક એવી જ રીતે મેં બીજું પત્તું મૂક્યું છે। મેં એને ઊંધું નથી મૂક્યું। જો તમે એક પત્તું ઊંધું અને એક પત્તું સીધું એ રીતે રાખશો તો પાત્રા કાપતી વખતે કે તેલમાં ફ્રાય કરતી વખતે છેડા પરથી ખુલવા લાગે છે। બીજા પાત્રા ઉપર પણ મેં સરસ રીતે ગોળ લગાવી લીધો છે। હવે એક નાની સાઇઝનું ત્રીજું પત્તું મેં મૂકી દીધું છે, એના ઉપર પણ આપણે બેસનનો ગોળ લગાવી દઈશું। જો તમે ફક્ત મેં પહેલાં 2 પત્તા પર ગોળ લગાવ્યો એ રીતે 2 જ પત્તા રેડી કરવા માંગો તો પણ કરી શકો છો, પણ અહીંયા હું નાના મોટા થઈને 5-6 પત્તા લઉં છું।
તો આના ઉપર પણ બેસનનો ગોળ લગાવીને ફરીથી હું બીજા 3 પાત્રા નાના નાના સાઇઝના મૂકી દઈશ આના ઉપર. તો બીજું એક પત્તું લઈને એના ઉપર પણ બેસન લગાવી દઈશું. તો એના પર બેસન લગાવ્યા પછી ફરી 2 નાના પત્તા મેં મૂકી દીધા છે. તો હવે આપણે પાત્રાને સાઈડ ઉપરથી ફોલ્ડ કરી લઈશું, જે રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને હવે જે સાઈડ ફોલ્ડ કરી એના ઉપર પણ આપણે થોડોક બેસનનો ગોળ લગાવશું. હવે આપણે વધારે બેસન લગાવવાની જરૂર નથી. તો હવે આપણે નીચેથી એને આ રીતે ફોલ્ડ કરીશું અને એકદમ આપણે ટાઈટ રોલ કરતાં આગળની તરફ લાવવાનું છે. તમે જોઈ શકો છો આપણો પાત્રાનો એક રોલ બનીને તૈયાર છે. જો તમે ફક્ત 2 મોટી સાઇઝના પાત્રાના રોલ બનાવવા માંગો તો પણ બનાવી શકો છો, પણ એનાથી પાત્રા જ્યારે કટ કરશો તો થોડા નાની સાઇઝના થશે. તો આ જ રીતે બધા રોલ બનાવી લઈશું. સેમ એ જ રીતે મેં પાત્રાના બધા જ રોલ બનાવી લીધા છે અને એને ચોખ્ખા ભીના કપડાથી લૂછી લીધા છે, જેથી એના પર જે પણ બેસન ચોટેલો હતો એ નીકળી જાય. તો હવે આપણે આને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. સ્ટીમરમાં પાણી એકદમ સરસ રીતે ઉકળી ગયું છે અને હવે આપણે એક જાળીવાળી પ્લેટ આની અંદર મૂકી દઈશું અને આ પ્લેટને હવે આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું, જેથી પાત્રા સ્ટીમ થાય એ પછી ચોંટે નહીં. તો પ્લેટને મેં અહીંયા ગ્રીસ કરી લીધી છે તેલથી અને હવે આપણે એક એક કરીને પાત્રાના જે રોલ બનાવ્યા હતા એ આમાં મૂકી દઈશું. અને હવે આપણે ઢાંકણું ઢાંકીને 20 થી 25 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર આને સ્ટીમ થવા દઈશું. વીસ મિનિટ થઈ ગઈ છે. તો ઢાંકણું ખોલીને આપણે એક વખત ચપ્પુથી એને ચેક કરી લઈએ. તો આ રીતે આપણે ચપ્પુ નાખીને ચેક કરવાનું છે. જો ચપ્પુ એકદમ ઇઝીલી પાત્રાની અંદર જતું રહે તો મતલબ કે પાત્રા સ્ટીમ થઈ ગયા છે. તો હજી પણ આ પાત્રા થોડા કાચા છે, તો 5 થી 7 મિનિટ માટે હજી આપણે આને સ્ટીમ થવા દઈશું. 5 મિનિટ પછી ફરીથી આપણે આને ખોલીને ચેક કરી લઈએ. તમે ફક્ત 2 કે 3 પાત્રાના રોલ બનાવશો તો એ જલ્દી ચડી જાય છે અને પાત્રા જો તમે વધારે લેશો તો રોલને ચડવામાં વધારે સમય લાગે છે, એટલે એને ચપ્પુથી જ ચેક કરી લેવાનું છે. તો હવે આ પાત્રા એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. તો આને આપણે બહાર કાઢીને ઠંડા કરી લઈએ. પાત્રાને મેં બહાર કાઢીને ઠંડા થવા દીધા હતા. એ પછી આપણે આ રીતે એને ગોળ ગોળ કાપી લેવાના છે અને તમે જોઈ શકો છો કે એક પણ પાત્રું આપણું ખુલ્યું નથી. જો રોલ મોટા હશે તો પાત્રા પણ મોટી સાઇઝના બનશે. તો હું એક મોટો પણ રોલ કટ કરીને તમને બતાવું છું. તો આ રોલ થોડોક મેં મોટો વાળ્યો હતો એટલે એના પાત્રા થોડાક મોટી સાઇઝના બન્યા છે, પણ સ્વાદમાં કોઈ જ ફરક નહીં પડે. તો હવે આપણે આ પાત્રાને સેલો ફ્રાય કરી લઈશું. બધા જ પાત્રા મેં કટ કરી લીધા છે. તો હવે એક પેનમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ તમારે અહીંયા ઓછું લેવું હોય તો તમે 1 મોટી ચમચી જેટલું પણ લઈ શકો છો. હવે આપણે અડધી ચમચી જેટલી આની અંદર રાઈ એડ કરીશું અને આ રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો રાઈને હું મિક્સ કરી લઉં છું તેલમાં. રાઈ સારી રીતે ફૂટી જાય પછી આપણે 1/4 ટીસ્પૂન જેટલી આની અંદર હિંગ નાખશું. 6 થી 7 મીઠા લીમડાના પાન નાખશું. 1 મોટી ચમચી જેટલા સફેદ તલ નાખશું અને બધું જ આપણે સારી રીતે સંતળાવા દઈશું. બધું જ હવે સારી રીતે સંતળાઈ ગયું છે. તો હવે આપણે એક એક પાત્રા તેલની અંદર મૂકતા જઈશું અને આને આપણે સ્લો ફ્લેમ ઉપર 1 થી 2 મિનિટ માટે સેલો ફ્રાય થવા દઈશું. બે મિનિટ થઈ જાય પછી આપણે પાત્રાને બીજી તરફ ફેરવી દેવાના છે અને બીજી બાજુથી પણ આપણે આને 1 થી 2 મિનિટ માટે સેલો ફ્રાય થવા દઈશું. તો બધા જ પાત્રા આપણા હવે રેડી થઈ ગયા છે. તો હવે આપણે આને બહાર કાઢી લઈશું. જો તમારે આને ફ્રાય ના કરવા હોય તો તમે એમ જ સ્ટીમ્ડ પાત્રા પણ ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો કેટલા સરસ પાત્રા બન્યા છે. ફ્રેન્ડ્સ, પાત્રાને મેં સૂકા કોપરાના છીણથી અને લીલા ધાણાથી ગાર્નિશ કરી લીધા છે. તમે પણ આ રેસીપીને ફોલો કરીને આ પાત્રા ચોક્કસથી તમારા ઘરે બનાવજો. એ ખૂબ જ ટેસ્ટી બનશે. આનાથી પહેલાં પણ મેં બારડોલીના ફેમસ ક્રિસ્પી પાત્રા કેવી રીતે બનાવે એની રેસીપી અપલોડ કરેલી છે અને આની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.